આજે વરસાદમાં ખાવાની મજા પડી જાય એવું અને જો ઘરમાં કોઈ શાક ના હોય તો એકદમ સ્વાદિષ્ટ અને સરળ રેસીપી છે દહીંવાળું શિમલા મરચાંનું શાક. અહીંયા આ શાક ખૂબ જ ટેસ્ટી બને છે અને ફટાફટ બને છે. હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ મુક્તિસ કિચન. હું છું મુક્તિ પંડ્યા. તો દહીંવાળું શિમલા મરચાંનું શાક બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા શિમલા મરચાં લઈ લેવાના છે. તો અહીંયા મેં 2 જાતના શિમલા મરચાં લીધેલા છે. અહીંયા આ રીતે નાના બી શિમલા મરચાં મળતા હોય છે, એ તમારે લેવાના. કાં તો પછી તમારી પાસે જો આવા ના મળે બહાર બજારમાં તો તમે આ રીતના લાંબા જે મરચાં આવે છે એ પણ તમે અહીંયા લઈ શકો છો. પણ નાના શિમલા મરચાં આ રીતના ગોળ હોય તો વધારે સારું હોય છે. મોટા શિમલા મરચાંનો ઉપયોગ અહીંયા કરવામાં નથી આવતો. તો અહીંયા આપણે આવા નાના શિમલા મરચાં એટલા માટે લેવાના છે કે આપણે અહીંયા ભરેલા બનાવવાના છે. તો અહીંયા તમારે નાના કે મોટા જે બી ઉપયોગમાં લેવા હોય એ તમારે લેવાના. હવે અહીંયા હું નાના જે શિમલા મરચાં છે ગોળ એ હું ઉપયોગમાં લેવાની છું. તો અહીંયા આ રીતે પહેલાં ચાકુની મદદથી તમારે ઉપરના ડેટો કાઢી દેવાનું અને અંદરથી વધારે બિયા હોય એ તમારે આ રીતે કાઢીને તમારે રેડી કરી લેવાનું છે. તો જરા બી શિમલા મરચાં તૂટે નહીં એ રીતે તમારે અંદરથી બિયા કાઢીને રેડી કરવાનું છે. તો આવી રીતે આપણે બધા જ કરીને રેડી કરી લઈએ. તો અહીંયા મેં મોટા લાંબા આવે છે એના બી એ જ રીતે મેં ચીરા કરીને રેડી કરી લીધેલું છે. અને આ રીતે થઈ જાય પછી આની અંદર ભરવાનો આપણે મસાલો બનાવવાનો છે. તો મસાલો બનાવવા માટે મેં અહીંયા 5 થી 6 બટેટાને પહેલાંથી બાફીને રેડી કરી લીધેલા છે, એ તમારે અહીંયા લઈ લેવાના છે. તો અહીંયા તમે કેટલા મરચાં ભરવામાં લો છો એ પ્રમાણે તમારે અહીંયા બટેટાનો ઉપયોગ કરવાનો રહેશે. હવે અહીંયા બટેટાને આ રીતે મેશ કરી દેવાનું છે. ધ્યાન રહે કે જ્યારે બી તમે બટેટા બાફો તો એકદમ જ પાણીવાળા બાફવાના નથી, પણ આ રીતે થોડા ડ્રાય હોય એ રીતે બાફવાના રહેશે. પછી આ રીતે બધા જ બટેટાને મેશ કરી દેવાના. તમે જોઈ શકો છો આ રીતે મેશ થઈ જાય પછી એની અંદર તમારે બીજા મસાલા એડ કરવાના છે. તો અહીંયા હું 1 થી 2 ચમચી જેવા ઝીણા સમારેલા કાંદા એડ કરીશ. 1 થી 2 ચમચી જેવા આદુ, મરચાં અને લસણને આ રીતે અધકચરા વાટીને એડ કરવાના છે. આદુનો ફ્લેવર તમને ન ગમે તો તમે સ્કીપ કરી શકો છો. 1 થી 2 ચમચી જેવા આપણે સફેદ તલ એડ કરીશું. 1 ચમચી જેવું આપણે ગરમ મસાલો પાવડર, 1/2 ચમચી જેવો હળદર પાવડર, 1 થી 2 ચમચી જેવું લાલ મરચું પાવડર, અહીંયા મેં 1 ચમચી જેવું તીખું મરચું અને 1/2 ચમચી જેવું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કર્યું છે. 1 ચમચી જેવું ધાણા જીરું પાવડર, 1 થી 5 ચમચી જેટલી હિંગ એડ કરીશું. 1/2 થી 1 ચમચી જેવું આપણે સાકર એડ કરવાની. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. મીઠું અહીંયા તમારે થોડુંક જ એડ કરવાનું. થોડીક આપણે કોથમીર એડ કરી દઈશું. 1 થી 2 ચમચી જેવા આપણે અધકચરા સિંગદાણાનો ભૂકો એડ કરવાનો છે. અહીંયા ભૂકો એકદમ જ ઝીણો એવો નથી કરવાનો, ફક્ત અધકચરા જ એડ કરવાના છે. અને આ રીતે બધું મિક્સ કરી લેવાનું છે. આ રીતે માવો એટલે કે તમારો ભરવાનો મસાલો બની જાય પછી તમારે આને આ રીતે શિમલા મરચાંને જે આપણે ઉપરથી ડેટા કાઢીને રેડી કરી છે એની અંદર તમારે એડ કરી દેવાનું છે. તો એકદમ ઉપર સુધી એડ કરવાનું, ખાલી રહે એ રીતે શિમલા તમારે નથી ભરવાના. આ રીતે ઉપર સુધી એકદમ ભરાઈ જાય એ રીતે તમારે અહીંયા મસાલો એડ કરવાનો છે. અહીંયા મેં બટેટાનો ઉપયોગ કરેલો છે. આ શાકમાં બટેટાનો જ મસાલોનો સ્વાદ બહુ જ સરસ આવે છે. તમે જો ચણાનો લોટનો ઉપયોગ કરશો તો સ્વાદ એટલો નહીં આવે. હવે આ રીતે તમારે લાંબા મરચાંમાં અને ગોળમાં ભરીને રેડી કરી લેવાના. હવે એને વઘારવા માટે આપણે એક કડાઈમાં 2 ચમચા જેટલું તેલ લેવાનું છે. તેલ હલકું ગરમ થાય એટલે એની અંદર તમારે જે આપણે ભરેલા શિમલા મરચાં એડ કર્યા છે એ એડ કરતાં પહેલાં તમારે 1/2 ચમચી જેવું અહીંયા જીરું એડ કરવાનું છે. જીરું એડ થઈ જાય એટલે 1/2થી ઓછી આપણે ફક્ત હળદર પાવડર એડ કરવાની છે. અને જે આપણે શિમલા મરચાં બધા ભરીને રાખ્યા છે એ તમારે આ રીતે એક એક કરીને ગોઠવી દેવાના છે. ગેસની ફ્લેમ એકદમ જ સ્લો રાખવાની અને વચ્ચે વચ્ચે તમારે આને ફરાવતું રહેવાનું. ધ્યાન રહે કે જ્યારે બી તમે ફરાવો
ત્યારે એ તૂટવા ન જોઈએ અને અંદર જે બટેટાનો માવો છે એ પણ બહાર નીકળવો ન જોઈએ, નહીંતર તમારા આ શાક ખાવાનું મજા નહીં આવે અને બરાબર બનશે નહીં. તો આ રીતે બધા જ મરચાં તમારે એડ કરી દેવાના અને સ્લો ગેસની ફ્લેમ ઉપર તમારે આને ચડવા દેવાનું છે. તો ચડવા માટે આપણે બહારનું પડ સરસ ચડે એની માટે થોડુંક અહીંયા તમારે મીઠું સ્પ્રિંકલ કરવાનું છે. તો મીઠું સ્પ્રિંકલ થઈ જાય પછી એકદમ જ ગેસની ફ્લેમ તમારે સ્લો રાખીને અને ઢાંકીને ચડવા દેવાનું છે, વચ્ચે વચ્ચે હલાવતું રહેવાનું. અહીંયા ચડે છે ત્યાં સુધી આપણે એક બીજો મસાલો બનાવીને રેડી કરી લઈએ. તો એક બાઉલમાં અહીંયા આપણે અડધીથી 1 વાટકી જેટલું દહીં લેવાનું છે. અહીંયા દહીં મોરું હોય એવું તમારે લેવાનું રહેશે. દહીં લઈ લીધા પછી આની અંદર આપણે 1 ચમચી જેવું ધાણાજીરું પાવડર, 5 ચમચી જેટલું હળદર પાવડર, 1 થી 2 ચમચી જેવું લાલ મરચું પાવડર, તીખાશ તમને અહીંયા કેટલું જોઈએ છે એ પ્રમાણે લાલ મરચું પાવડર એડ કરવાનું, અડધી ચમચી જેવું ગરમ મસાલો, અડધીથી 1 ચમચી જેવું ઝીણા સમારેલા કાંદા, અડધીથી 1 ચમચી જેવું અહીંયા આપણે ચણાનો લોટ ઉપયોગમાં લેવાનો છે. અહીંયા ચણાનો લોટનો ઉપયોગ બહુ નથી કરવાનો, ફક્ત અડધી ચમચીથી 1 ચમચી જેવું એડ કરવાનું. 1 ચમચી જેવું સફેદ તલ, 1 ચમચી જેવું અહીંયા અધકચરા સિંગદાણાનો ભૂકો, સ્વાદ પ્રમાણે મીઠું, અડધીથી 1 ચમચી જેવું અહીંયા લસણ અને મરચાંનો અધકચરા વાટીને એડ કરી દેવાના છે. જે મસાલો તમે આપણે બટેટાના મસાલામાં એડ કર્યો છે એ બધો જ તમારે અહીંયા દહીંમાં એડ કરવાનું અને આ રીતે મિક્સ કરી લેવાનું છે. દહીં પાતળું ન થાય એ તમારે ધ્યાન રાખવાનું છે, એટલા માટે જે અહીંયા આપણે ચણાનો લોટનો ઉપયોગ કર્યો છે. હવે આ રીતે મિક્સ થઈ જાય પછી આને થોડીવાર માટે સાઈડ પર મૂકી દઈશું અને હવે આપણે શિમલા મરચાંની જે આપણે કૂક થયા છે જોઈ લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો સરસ એવા કૂક થઈ ગયા છે. તો બધા શિમલા મરચાં જે ભરેલા છે બધા એક પ્લેટમાં આ રીતે કાઢી લેવાના. કાઢી લીધા પછી આની અંદર જો તમારે તેલ એડ કરવું હોય તો તમે થોડુંક એડ કરી શકો છો, પણ હું અહીંયા એડ નથી કરતી, એટલા માટે હું આટલા જ તેલમાં શાક બનાવીશ. તો તેલ ફરીથી થોડુંક ગરમ થાય એટલે એની અંદર થોડાક લીમડાના પાન, 2 લાલ વગરના મરચાં અને જે આપણે દહીંનો મસાલો બનાવીને રાખ્યો છે એ બધું એડ કરી દેવાનો અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીને સતત તમારે હલાવતા રહેવાનું છે જ્યાં સુધી દહીં ખદખદવા ન લાગે. જો હલાવશો નહીં તો દહીં ફાટી જશે અને દહીં પતળું થઈ જશે. પછી આ રીતે ખદખદવા આવે ત્યારે તમારે આને હલાવવાની જરૂર નથી. ઢાંકીને આપણે 4 મિનિટ માટે કૂક થવા દઈશું. 1 મિનિટ જેવું થઈ જાય પછી તમે જોઈ શકો છો કે મસાલો સરસ એવો ચડી ગયો છે, તેલ છૂટું પડી ગયું છે અને દહીંની અંદર જે ચણાના લોટનો ઉપયોગ કર્યો છે એ પણ સરસ એવો ચડી ગયો છે. પછી આની અંદર જે આપણે શિમલા મરચાંને ચડાવીને રાખ્યા હતા એ આમાં એક એક કરીને એડ કરી દઈશું. એડ કરતા ટાઈમે ધ્યાન રાખવાનું કે જે બટેટાનો માવો જે ભરેલો છે એ આ રીતે ઉપર રાખવાનો છે. હવે આપણે આની ઉપર ફરીથી આપણે અડધી ચમચી જેવું શેકેલા સિંગનો ભૂકો એડ કરી દઈશું. થોડા કોથમીરથી આપણે આ રીતે ગાર્નિશિંગ કરી લઈશું અને અડધીથી 1 ચમચી જેવું આપણે અહીંયા સફેદ તલ બી ઉપરથી સ્પ્રિંકલ કરીશું, જેથી ખાવામાં બી મસ્ત લાગે અને દેખાવમાં બી સરસ લાગે. હવે આપણે આને ફરીથી ઢાંકી દઈશું અને 2 મિનિટ માટે કૂક થવા દઈશું, જેથી મસાલાનો ફ્લેવર બધો દહીંની અંદર આવે અને શિમલા મરચાંની અંદર. 2 મિનિટ પર તમે ખોલીને જોશો તો એકદમ જ પરફેક્ટ એવું શાક બની ગયું હશે. સરસ એવી તમને સુગંધ આવવા લાગશે. આ રીતે થઈ જાય પછી તમે જોઈ શકો છો કે જરા બી બટેટાનો માવો છે એ બહાર નથી આવ્યો. આપણે શિમલા મરચાં બી સરસ એવા ચડી ગયા છે અને આ રીતે તમે દહીંવાળું શિમલા મરચાંનું શાક બનાવી શકો છો. તો ગરમા ગરમ પરોઠા સાથે, ભાખરી સાથે, રોટલી સાથે કે પછી ભાત સાથે ખાવાની મજા પડી જાય એવી ઠંડી ઠંડી વરસાદની ઋતુમાં આ રીતે કોઈ શાક ના હોય ઘરમાં તો તમે ભરેલા શિમલા મરચાંનું દહીંવાળું શાક જરૂરથી બનાવજો. એકદમ ટેસ્ટી બને છે અને ખાવામાં બી મજા આવે છે. અને તમને જો મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઈક કરજો, શેર કરજો અને તમને કેવી લાગી મને કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો. થેન્ક યુ ફોર વોચિંગ.